નમસ્કાર દર્શક મિત્રો, ચોપાટ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નેહલ. ચોપાટની જ્યારે વાત કરીએ છીએ ત્યારે સાંપ્રત પ્રવાહને લઈને આપણે આવતા હોય છે અને આ જ મુદ્દે ડિબેટ કરતા હોય છે. મહત્વની બાબત એ છે કે કેન્દ્ર સરકારમાં જે પ્રમાણે આપણે જોઈએ છે કે મોદી સરકારને 4 વર્ષ પૂરા થયા છે, હવે 1 વર્ષનો ગાળો છે તે બાકી છે અને તેમાં હજુ ઘણું કરવું છે કે જેથી આવતા વર્ષે લોકસભાની જે ચૂંટણી આવે છે તેમાં વધુ સીટો અંકે કરી શકાય, વધુ કેટલાક રાજ્યોમાં એન્ટ્રી લઈ શકાય અને વધુ કેટલાક રાજ્યોમાં જો એન્ટ્રી લીધી હોય તો પહેલાં કરતાં પણ વધારે સીટો મેળવી શકાય. અને આ મુદ્દે જ એક માસ્ટર સ્ટ્રોક કહી શકાય તે રમવામાં આવ્યું છે અને તે છે ઓબીસી માટેનું આયોગ. ઓબીસી આયોગની જ્યારે આપણે વાત કરીએ ત્યારે સવાલ એ છે કે પહેલેથી જ આપણા દેશ છે તે જુદી જુદી ધર્મ, જાતિ અને સંપ્રદાયમાં વહેંચવામાં આવેલો છે. દેશ આઝાદ થયો ત્યારે જે બંધારણની રચના થઈ અને તેમાં પણ ખાસ કરીને એસસી તેમજ એસટી માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી હતી, તેવી જ રીતે ઓબીસી માટે પણ કઈ કઈ જ્ઞાતિ અને તેના જે સમૂહ છે તેને કોને સમાવી શકાય તે માટે સૌથી પહેલાં જો વાત કરવામાં આવે તો આપણે બધા જ જેને સવાયા ગુજરાતી તરીકે જાણીએ છીએ એવા કાકા સાહેબ કાલેલકર છે, તેમની નિમણૂક કરવામાં આવી. તે પ્રમાણે એક કમિટીનું ગઠન થયું. આ ગઠન થયું એટલું જ નહીં પરંતુ એ ગઠન થયા પછી અંદાજે કેટલીક ચોક્કસ જ્ઞાતિ છે તેને ઓબીસીમાં સમાવી શકાય તેવું નક્કી થયું. એટલા માટે કારણ કે આ બેકવર્ડ ક્લાસ હતા, આ અધર બેકવર્ડ ક્લાસ હતા અને આ જ્યારે અધર બેકવર્ડ ક્લાસ છે તેઓની સામાજિક પરિસ્થિતિ કેવી છે, આર્થિક પરિસ્થિતિ કેવી છે, આ તમામ મુદ્દે ગહન થયું, ચિંતન થયું. પરંતુ મહત્વની બાબત એ છે કે દેશની આઝાદીના આટલા વર્ષો પછી કહી શકાય કે જે ઓબીસી આયોગ છે તેને બંધારણીય દરજ્જો છે તે પ્રાપ્ત થયો છે અને એટલા માટે જ આ વિષય છે તેને આપણે પસંદ કર્યો છે. ચર્ચાની આપણે જો શરૂઆત કરીએ તો સૌથી પહેલાં આપણા જે મહેમાન છે આ ચર્ચામાં જેમણે ભાગ લીધો છે તેમનો પરિચય કરાવી દઈએ. કિશનસિંહ સોલંકી આપણી સાથે છે, નેતા ભારતીય જનતા પાર્ટી. આપનું સ્વાગત છે કિશનસિંહજી. તો તેવી જ રીતે સાથે આપણી સાથે છે રાજકીય વિશ્લેષક, પીઠ અનુભવી કહી શકાય તેવા પ્રોફેસર રજનીકાંત દેસાઈ. આપનું પણ હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં જો વાત કરીએ કિશનસિંહ, આપની પાસે આવવા માંગુ છું. જે પ્રમાણે જે પરિણામ આવ્યું ગઈકાલે જે રાજ્યસભામાં આપણે જોયું કે તમામે તમામ જે વોટ પડ્યા એટલે કે 100% વોટ પડ્યા તેવું આપણે કહી શકાય, તે એક રાજ્યસભામાં એક ક્રાંતિકારી કહી શકાય તેવો આ એક નિર્ણય આવ્યો. પરંતુ એક બાબત એ પણ સ્પષ્ટ છે કે ભાઈ ઓબીસી સાથે બધા જ નેતાઓ જોડાયેલા હોય, બધાની ક્યાંક વોટ બેંક જોડાયેલી હોય તો પછી બિલાડીના ગળે ઘંટ કોણ બાંધે? શું કહેશો કિશનસિંહ? ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય સરકાર બન્યા પછી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા આ દેશના પોપ્યુલેશનમાં જેમનો હિસ્સો 40.94% એટલે ઓલમોસ્ટ 41% હિસ્સો એ ઓબીસી સમાજનો હિસ્સો છે. ઓબીસી સમાજની માગણી ઘણા લાંબા સમયથી બંધારણીય દરજ્જો મળે, એમનું આયોગ બને એવી માગણી વર્ષોથી પડતર હતી. અગાઉના સંસદીય સત્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે આ ખરડો પસાર કરવા માટેની પ્રક્રિયા હાથ ધરી હતી. રાજ્યસભામાં, લોકસભામાં પસાર થઈ ગયો હતો. રાજ્યસભામાં આ ખરડો પસાર કરવામાં વિપક્ષોની અમુક માગણીઓને લઈ અને ગયા સત્રમાં અટકી પડ્યું હતું, જેમાં વિપક્ષોની એક માગણી હતી મહિલાને અંદર સામેલ કરો. એ માગણી સ્વીકારાઈ અને ઓબીસી પંચને જેમ એસસી એસટી આયોગ છે એમ બંધારણીય સુધારો કરી અને બંધારણીય દરજ્જો આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ દેશના 41% ઓબીસી સમાજના લોકો માટે, એમને સંપૂર્ણપણે સ્વતંત્રતા મળી રહે, ઓબીસી સમાજનો અવાજ રાજ્ય અને કેન્દ્ર સરકારો સુધી પહોંચે, એમને પડતી તકલીફો, એમને મળતી સુવિધાઓ, એમના માટેની વિવિધ યોજનાઓ, આ બધાનો લાભ પહોંચે એ માટે ભારતીય જનતા પાર્ટીએ દેશના આ બહુમતી સમાજના 41% જેટલો જે મેક્સિમમ સમુદાય ધરાવે છે એ લોકો માટે આ આયોગની રચના કરી છે. આના સિવાય આપણા દેશમાં એસસી એસટીનું 19.59 એટલે ઓલમોસ્ટ 20% પ્રમાણ એસસી અને એસટીનું છે, એમનું આયોગ ઓલરેડી બંધારણીય રીતે અમલમાં છે જ. બાકીના 30.80% લોકો છે જેમના માટે પણ અત્યારે જે આ બબાલો બધી ચાલી રહી છે, અનામત, બિન અનામત, સવર્ણ અનામત, આર્થિક અનામત, આ બધા વિષયો કેન્દ્ર સરકાર ગંભીરપણે દરેક સમાજ માટે, દરેક લોકો માટે, બધા જ વિષયો ઉપર તમામ સમાજના લોકોને ન્યાય મળે એ માટે અથાગ પ્રયત્ન કરી રહી છે, તમામ લોકોને વિશ્વાસમાં લેવાનો પ્રયત્ન કરી રહી છે. ક્યાંય કોઈની લાગણી, ક્યાંય કોઈનો ન્યાય, ક્યાંય કોઈની હક ના ડૂબે એનું સંપૂર્ણપણે ભાન રાખી અને કેન્દ્ર સરકાર આગળ વધી રહી છે. ગુજરાત સરકાર, ગુજરાતના લોકો, તમામ ઓબીસી સમુદાયને અભિનંદન અને ગુજરાત સરકાર, ગુજરાતના લોકો વતી કેન્દ્રીય સરકારને મારા પણ અભિનંદન.
બિલકુલ, જે પ્રમાણે કિશનસિંહ સોલંકીએ બહુ સ્પષ્ટ વાત કરી, જે પ્રમાણે, કારણ કે ભાજપના નેતા છે, ભાજપના પ્રવક્તા છે, એટલે સૌનો સાથ સૌનો વિકાસ એ શબ્દ તો તેમાં આવવાનો છે. જે પ્રમાણે આજ મુદ્દે વાત કરીએ, રજનીકાંત સાહેબ હું આપની પાસે આવવા માગું છું. હવે સવાલ એ છે, એક તટસ્થ રીતે આ સમગ્ર ઘટનાને આપણે જોઈએ. ગઈકાલે જે પ્રમાણે જે રાજ્યસભામાં બિલ પાસ થયું, 156 જેટલા મતોથી પારિત થયું અને વિરોધમાં એક પણ નહીં, આપનું શું માનવું છે, આપનું આ મુદ્દે શું મંતવ્ય છે? ઓબીસી સમાજને બંધારણીય દરજ્જો આપવો એ 1980 ગંભીરતાથી વિચારવામાં આવતું હતું, પરંતુ એનો અમલ નહોતો થતો. અને એનો અમલ થયો અને રાજ્યસભાએ 156 મતે, સર્વાનુમતે એ બિલ પાસ કર્યું અને બંધારણીય દરજ્જો એને આયોગને આપવામાં આવ્યો. ખરેખર 250 સભ્યો રાજ્યસભાના છે અને એ એમ કહી શકાય કે 156 જ હાજર હતા. જી, એટલે એ પણ એક ગંભીર બાબતો છે. ખરેખર આવું જ્યારે બિલ હોય ત્યારે તમામ સભ્યો હાજર રહેવું જોઈએ. આપણા સંસદીય સભ્યો, ચૂંટાયેલા સભ્યો, રાજ્યસભાના સભ્યો કેટલા ગંભીર છે એ પણ આનાથી પુરવાર થાય છે. સૌથી મહત્ત્વની બાબત તો એ છે કે ભાજપે અગાઉ લોકસભામાં આ બિલ પાસ કર્યું હતું, પરંતુ રાજ્યસભામાં એની પાસે સ્પષ્ટ બહુમતી ન હોવાથી અને જે કેટલાક સુધારા અન્ય પક્ષોએ સૂચવા એ એણે ન સ્વીકાર્યા, એટલે રાજ્યસભામાં પસાર ન કરી શક્યા. ત્યાર પછી એવું બન્યું કે રાજ્યસભામાં વિરોધ પક્ષોએ કેટલાક સુધારા સાથે આ બિલ પસાર કરી દીધું. હવે બન્યું એવી પરિસ્થિતિ કે ભાજપ કફોડી સ્થિતિમાં મુકાઈ ગયું હતું. તો હવે જે વિરોધ પક્ષના કેટલાક સુધારાઓ, ખાસ કરીને આયોગમાં મહિલાઓનો સમાવેશ કરવો જોઈએ અને રાજ્યમાં રાજ્યની જે ઓબીસીની જે યાદી છે એમાં કોઈ પણ પ્રકારના ફેરફાર ન કરવા જોઈએ, એ પ્રકાર કે અન્ય જે સુધારા હતા એ ભાજપે સ્વીકાર્યા અને એ રીતે આ બિલ, આયોગનું બિલ, બંધારણીય દરજ્જો એને આપવો એ પસાર કરવામાં આવ્યું છે. ખરેખર જે પરિસ્થિતિ દેશમાં ઊભી થઈ છે એ પરિસ્થિતિ જોતાં આજે 49.5% અનામત આપણી પાસે છે અને એ 49.5%થી વધુ બંધારણ પ્રમાણે આપી શકાય નહીં. હવે કેટલાક તક કે ગુજરાત તમે વિચાર કરો તો ગુજરાતમાં પાટીદારો શરૂઆતમાં અલગ રીતે અનામતની માગણી કરતા હતા, પણ હવે જે પરિસ્થિતિ છે પાટીદારો એમ પણ કહે છે કે અમારો સમાવેશ ઓબીસીમાં તમે કરો. હવે ઓબીસીમાં એમનો સમાવેશ કરવો કેટલો શક્ય છે એ રાજ્ય સરકારે વિચારવાનું છે. અગાઉ જે મેં રજૂઆત કરી તે પ્રમાણે કે રાજ્યની યાદી જુદી છે અને કેન્દ્રની યાદી બંને જુદી છે, બંને એકબીજામાં દખલ કરતા નથી, પણ આ આયોગને કારણે હવે જેમને પણ એમ લાગશે, જેમ એસટી એસસી અનામત આપવામાં આવી અને ત્યાર પછી એમનો આયોગ બનાવવામાં આવ્યું, તો આયોગને કારણે કેટલેક જે અન્યાય થયો એવું લાગે તે રજૂઆતો કરી શકશે અને આ ઓબીસી આયોગ છે એ કેન્દ્ર સરકારને એ અંગે રજૂઆત કરી શકે, જેથી એનું વજન વધશે, એનો પ્રભાવ વધશે અને જે કંઈ અન્યાય થતો હોય એ દૂર પણ એ રીતે થઈ શકશે. પણ સૌથી મહત્ત્વની બાબત તો એ છે કે જે પ્રમાણે નીતિન ગડકરીજીએ જે વાત રજૂઆત કરી 2 દિવસ પહેલાં અને એ ખૂબ જ મહત્ત્વની બાબત છે, આયોગને આયોગ કરવાથી કે એને બંધારણીય દરજ્જો આપવાથી ઓબીસીની જે અનામતની જે માગણી છે, જે કેટલાક લોકો, કેટલાક સમાજ, કેટલીક જ્ઞાતિઓ અંદર દાખલ થવા માંગે છે, એ કેટલે અંશે વર્તમાન સરકાર કે ભવિષ્યની સરકારો સંતોષી શકશે એ મહત્વની બાબત છે. બિલકુલ, ચોક્કસ બાબત છે. જે પ્રમાણે આપણે વાત કરી, કિશનસિંહ ફરી એકવાર આપની પાસે આવીશ. એક ક્યાંક લોકોનું એવું પણ માનવું છે કે ઓબીસી આયોગનો જે આ દાવ રમવામાં આવ્યો છે એટલા માટે પણ છે કે આવતા વર્ષે ચૂંટણી છે, લોકો છે તે અન્ય કેટલાક મુદ્દા છે તે ભૂલી જાય, પેટ્રોલ ડીઝલના જે મુદ્દા છે તે ભૂલી જાય, મોંઘવારીના મુદ્દા ભૂલી જાય છે અને આ એક નવું ગતકડું કે નવું રમકડું મળે અને લોકો રમ્યા કરે અને એમ કરીને થોડા મહિના નીકળી જાય અને ચૂંટણીમાં ફરીવાર એકવાર વૈતરણી પાર થઈ જાય. કેટલું સાચું? નેહલભાઈ, બિલકુલ તથ્ય નથી આ વાતમાં. વિપક્ષ અથવા વિરોધ પક્ષ આ પ્રકારની વાતો કરી શકે છે, આ એ જ વિરોધ પક્ષ છે, એમની હાજરી નથી એટલે હું વધારે એમના ઉપર કોઈ સ્ટેટમેન્ટ નહીં આપું. પણ ખરેખર જો વાત કરવામાં આવે તો અમે કોંગ્રેસના નેતા પણ અહીંયા આવવાના હતા, તેમનો પણ સંપર્ક કર્યો હતો, મંગલ સુરજકર આવવાના હતા, પરંતુ તેઓ ખબર નહીં કેમ પછી આવ્યા પણ નથી અને કોઈ પણ પ્રકારની જાણ પણ કોંગ્રેસ તરફથી થઈ નથી. જી, એટલે ગેરહાજરી કોંગ્રેસ સામે હંમેશા એના માટે જ પ્રખ્યાત છે, પણ એનીવે એમની હાજરી નથી એટલે આપણે એમના વિશે સ્ટેટમેન્ટ નથી આપતા. પણ આ એ જ સરકારો હતી જેમાં કોંગ્રેસ પણ છે અને બીજા લોકોની સરકારો, સંયુક્ત સરકારો પણ હતી, યુપીએ સરકાર હતી, કે આ લોકોએ આ બિલને, દેસાઈ સાહેબ પરફેક્ટલી સેડ,
આટલા વર્ષો સુધી આ બિલને પાસ કરવા ના દીધું, હંમેશા અડચણો રાખી. એમને જો માત્ર અને માત્ર પડી હોય કોઈ બિલ દ્વારા, આયોગ દ્વારા, તો માત્ર મતબેંક અને અપીઝમેન્ટ પોલિસી જે એમનો હાર્દ છે કોંગ્રેસ પાર્ટીનો, એમની જ એમને પડેલી હતી. એટલે આ બિલ અત્યાર સુધી સંસદમાં લટકેલું હતું. અને ગયા ટર્મમાં પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળની સરકારે જ્યારે આ બિલને અને ઓબીસી સમાજને અને અગેઇન આ આયોગ જે અત્યારે બન્યું છે, આયોગમાં સ્પષ્ટતા સાથે આયોગ બનાવવામાં આવ્યું છે, વિરોધ પક્ષોની માગણીને પણ સામેલ કરી લેવામાં આવી છે કે આ આયોગ રાજ્યના નિર્ણયોમાં પોતાનો દખલ નહીં કરે. એટલે રાજ્યોને પોતાની સ્વતંત્રતા, ઓબીસીમાં કયા લોકોને કઈ જાતિઓને સમાવી એના જે ધારાધોરણો છે એ પ્રમાણે જ કામ કરશે, એમાં આ આયોગ ક્યાંય પણ કોઈ દખલગીરી નહીં કરી શકે. એટલે વાત એટલી જ હતી કે ઓબીસી સમાજની વાત, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ, જે ઓબીસીનો 40% જેટલો સમુદાય દેશભરમાં હોવા છતાં જે માહિતી, જે યોજનાઓ, જે લાભો એ સમાજ સુધી નહોતા પહોંચી શકતા એની દરકાર કરી, અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ગઈટમમાં જ આ બિલ લાવી હતી, કોંગ્રેસે અને વિરોધ પક્ષોએ વિરોધ કર્યો, એમાં સુધારાઓ સૂચવ્યા, જે સુધારાઓ આ વખતે પાસ થયા, 156માંથી 156 મત મળ્યા. પણ ભારતીય જનતા પાર્ટી ક્યારેય પણ આ દેશમાં રાજનીતિ માટે, વોટ બેંક માટે કે કોઈ ધ્રુવીકરણ માટે આવા પ્રોગ્રામો લાવતી નથી. 2019ને તો હજી બહુ બધી વાર છે, એટલે આ આક્ષેપ યોગ્ય નથી. બિલકુલ દેસાઈ સાહેબ, આપની પાસે ફરી એક વાર આવવા માંગુ છું. જો આ જે આયોગની વાત કરીએ, ઓબીસી આયોગની વાત કરીએ, તો 1980થી આ આયોગની વાત થતી હતી. વીપી સિંહનું જે આપણે મંડલ કમિશનની વાત કરીએ, મંડલ કમિશન ને તેની સામે ભારતીય જનતા પાર્ટીનું તે સમયે કમંડલ કહેવામાં આવતું હતું, એટલે કે રામ મંદિરનો જે મુદ્દો હતો સમગ્ર, મંડલ કમિશન કહીએ કે કમંડલની વાત કરીએ, જે પણ હોય. પરંતુ 80થી લઈને જો અત્યારે વાત કરીએ તો આટલો લાંબો ગાળો વીતી ગયો આ કમિશનને બંધારણીય રીતે કાયદેસર ગણવામાં કેમ આટલો વિલંબ થયો? એનું મુખ્ય કારણ એ છે કે જેટલું ગંભીરતાથી અત્યારે લેવામાં આવ્યું, ભૂતકાળમાં લેવામાં ન આવ્યું. અને જે રીતે STSCને માટે બંધારણીય આયોગનો જે દરજ્જો આપવામાં આવ્યો, એવો આજે આપવામાં ભલે મોડું થયું પણ આપવામાં આવ્યો ઘણું સારું છે. એમને જે કંઈ અન્યાય થતો હશે આયોગ સમક્ષ રજૂઆત કરી શકશે, અને સરકારને એ અંગે આયોગ ઘણી બાબતોમાં ફરજ પણ પાડી શકશે. એટલે જે કંઈ થયું, ભલે મોડું થયું પણ થયું, એ મહત્ત્વની બાબત છે. પણ સૌથી મહત્ત્વની બાબત તો આમાં એ છે કે તમે આયોગ બનાવો, અનામત આપો, પણ એનાથી જે પ્રશ્નો ઉકેલવા જોઈએ સમાજના કે અન્ય જ્ઞાતિઓના, તમામ ઉકેલાશે કે કેમ? આજે હું તો સ્પષ્ટ, જેમ માનું નીતિન ગડકરીએ જે કહ્યું છે કે જે નોકરીઓ છે એ નોકરીઓ ઘણી ઓછી છે, અને એ ઓછી નોકરીઓ પણ 24 લાખ નોકરીઓ ખાલી છે આજે, એ પણ આપણે ભરતી કરતા નથી. ગુજરાતમાં તમે જો છેલ્લા 20 વર્ષથી 24 લાખની ભરતી કરીએ તો એ પણ નાનો આંકડો તો ના કહેવાય. એટલી ભરતી પણ કરી દેવી જોઈએ. મારું એમ, જે કંઈ જગ્યાઓ ખાલી હોય એ ભરી દેવી જોઈએ. આજે ગુજરાતમાં તમે જો આ 20 વર્ષથી 22 વર્ષથી ભાજપનું શાસન છે, તો નોકરીઓ તો છે, તો શા માટે નથી ભરતા? એ નોકરીઓ ભરી દો જેથી શું લોકોને રોજગારી મળે. આજે ગુજરાતમાં 20 વર્ષથી તમે 22 વર્ષથી નોકરીઓ ખાલી રાખો અને બજેટમાંથી એની જોગવાઈ કરો છો. દર વર્ષે એના ખર્ચ માટેની દરેક વિભાગની જોગવાઈ કરવામાં આવે છે, તો એ રીતે એને નોકરીઓ ભરવામાં આવે તો બેરોજગારી ગુજરાતમાં ઓછી થાય, તેમજ સમગ્ર દેશમાં 24 લાખ જગ્યાઓ ખાલી છે. માત્ર શિક્ષણમાં 10 લાખ જગ્યાઓ ખાલી છે. એટલે આ કરવાની જરૂર છે. અને STSC OBC જે કોઈ જગ્યા ખાલી હોય એ તમામ જગ્યાઓ ભરે, એ લોકોને રોજગારી તો મળે. જી બિલકુલ. એટલે દેસાઈ સાહેબ જે પ્રમાણે કહે છે, રોજગારીની શું ઇસ્યુ છે, શું મામલો છે, કેમ નથી ભરવામાં આવતી, તે પણ આપણે કિશનસિંહ પાસેથી આપણે જાણીશું. પરંતુ આગળ વાત કરીએ તો કોંગ્રેસના નેતા મંગલ સુરજકર પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે મંગલજી. મંગલજી, જો વાત કરવામાં આવે, જે પ્રમાણે રાજ્યસભામાં બિલ પસાર થયું, વિરોધમાં એક પણ વોટ નથી પડ્યો, પરંતુ સાથે જો વાત કરીએ તો રાહુલ ગાંધીનું એક નિવેદન એવું પણ સામે આવ્યું છે કે મહિલા અનામત બિલ પર મોદી મૌન કેમ? તો ઓબીસી આયોગ માટેની કોંગ્રેસ તરફથી આપની શું પ્રતિક્રિયા? મહિલા અનામત બિલ મુદ્દે આપની શું પ્રતિક્રિયા? મહિલા અનામત બિલ એ કોંગ્રેસ પાર્ટી હર હંમેશ, રાજીવ ગાંધીએ પણ 50% અનામત એ મહિલાઓ માટે જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે એમાં દાખલ કરેલી જ છે. એટલે કોંગ્રેસ તો ઈચ્છે જ છે કે મહિલા 50% અનામત હોવી જોઈએ. એ એની એક પોતાની પદ્ધતિ છે, એની પોતાના એજન્ડામાં આવતી વાત છે. અને કોંગ્રેસ હંમેશા એ મહિલાઓ, દલિતો, પીડિતો અને શોષિતોના અર્થે કામ કરતી એક પાર્ટી છે. એમાં જોઈએ તો હમણાં જે આપે વાત કરી એ પ્રમાણે જે ઓબીસી આયોગ ઘણું મોડું
એને પહેલાં પસાર થવું જોઈતું હતું, પણ ઓબીસી આયોગ આજે જ્યારે પસાર થયું છે ત્યારે એને એમ કાયદાકીય દરજ્જો મળ્યો છે, અને એનાથી ઓબીસીના જે લોકો છે એને ઘણો ફાયદો થવાનો છે. એટલે મારું માનવું છે કે કોંગ્રેસની પદ્ધતિ, કોંગ્રેસની નીતિરીતિ, જ્યારે પણ માધવસિંહ સોલંકી આ ગુજરાતની અંદર સત્તાસ્થાની હતા ત્યારે ઓબીસીને પોતાની સત્તા જતા એની પણ ભીખ નથી રાખી અને 27% અનામત આપેલી. એ એક કોંગ્રેસની ગરીબો પ્રત્યે, દલિતો પ્રત્યે, પીડિતો પ્રત્યે એમની જે ભાવના છે, એમની લાગણી છે, એ લાગણી દર્શાવે. બિલકુલ. એટલે જે પ્રમાણે આપણે વાત કરી કે મહત્વની બાબત એ છે કે કોંગ્રેસની લાગણીની આપણે વાત કરી છે, પણ મહત્વની બાબત એ છે કે જો આ જ પ્રકારે જો લાગણી છે, જે અહેસાસ આપણે કરીએ છીએ, તો પછી જે પ્રમાણેના બેનિફિટ એસસી એસટી અને ઓબીસીને મળવા જોઈએ તે કેટલા મળ્યા છે. એસસી એસટી આયોગ શરૂઆતથી છે, તો તેમ છતાંય તે લોકોનો જેટલો વિકાસ થવો જોઈએ તેટલો કેમ નથી થયો, આ મુદ્દે પણ આપણે ચર્ચા કરીશું. મળીએ નાનકડા વિરામ બાદ. વેલકમ બેક. આગળ વાત કરવામાં આવે તો જે પ્રમાણે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે આખરે જે ઓબીસી બિલ છે તે પાસ થઈ ગયું છે, આયોગ છે તે લોકસભા અને રાજ્યસભા બંનેમાંથી જ્યારે પસાર થઈ ગયું છે, હવે જોવાનું એ રહે છે કે જે ઓબીસી છે કે જેના ખાસ કરીને મહત્વની બાબત એ છે કે તેમની કેટલીક ડિમાન્ડ હોય, તેમની જે માંગ હોય તે વધારે સારી રીતે તેઓ રજૂ કરી શકશે અને પહેલાં કરતાં સ્થિતિ છે તેને વધારે બહેતર બનાવી શકશે. પરંતુ અહીંયા પણ સવાલ એ છે કે એ કરવા માટેની દાનત કેવી છે, તેના ઉપર પણ મહત્વનો સવાલ છે. કારણ કે એવા તો ઘણા નિયમ છે, એવા તો ઘણા કાયદાઓ છે કે જે સંસદમાં પસાર થયા છે, લોકસભા રાજ્યસભામાં પસાર થયા છે, રાષ્ટ્રપતિના સહી સિક્કા થઈ ગયા છે, પરંતુ જે પ્રમાણે જે એનો અમલ થવો જોઈએ એમાં ક્યાંક ઘણીવાર કેટલીક જે ક્ષતિઓ છે તે જોવા મળતી હોય છે, ત્યારે આ મુદ્દે પણ એવા જ સવાલ ઊભા થાય છે. ફરી એકવાર આ જ મુદ્દે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે કિશનસિંહજી આપની પાસે આવવા માંગુ છું. સવાલ એ છે કે રોટી, કપડાં અને રોજગારીની વાતને ભૂલાવવા માટે પણ ફરી એકવાર, કારણ કે શરૂઆતમાં પણ મેં આ વાત કરી, રોટી, કપડાં અને રોજગારને ભૂલાવવા માટે પણ આ કોઈ નવું ષડયંત્ર તો નથી ને એવું લોકો વિચારી રહ્યા છે. ભાજપ તરફથી તમારું શું કહેવું છે? બિલકુલ નહીં. ભારતીય જનતા પાર્ટી ક્યારેય અપીઝમેન્ટ કે વર્ગ વિગ્રહ કરાવો આપણા જ દેશના લોકો વચ્ચે આવી નીતિમાં ક્યારેય નથી માનતી આવી. સબકા સાથ, સબકા વિકાસ, એક રાષ્ટ્ર, આ અમારો સિદ્ધાંત રહેલો છે. એટલે ઓબીસી સમુદાયની માંગણી વર્ષોથી પડતર હતી. 1980થી આ મુદ્દો ચાલતો આવતો હતો. દરેક સરકારોએ આની ઉપેક્ષા કરી છે. હું હવે પાસ્ટની સરકારો પર આક્ષેપ કરવા નથી જઈ રહ્યો, પણ યા લિટરલી ઉપેક્ષા થઈ હતી આ મુદ્દાની. અને ઓબીસી સમુદાય આજે દેશભરમાં દરેક રાજ્યોએ પોતપોતાની સમજ પ્રમાણે, જરૂરિયાત પ્રમાણે, બંધારણીય મર્યાદાઓમાં રહી અનેક સમાજોની ઓબીસી સમાજમાં અને આ ભાગ આપેલો છે. જે ઓબીસી સમાજ જે 41% કરતાં વધારે હિન્દુસ્તાનમાં છે, એમની વાત કેન્દ્ર સરકાર સુધી પહોંચે, કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ એ દરેક સમાજ સુધી પહોંચે. અને અગેઇન કે એસસી એસટીમાં અને ઓબીસીમાં એ પણ વસ્તુ, દેસે સાહેબની વાત સાથે હું સહમત કે કેટલા લોકોએ હકીકતમાં લાભ લીધો, કેટલી અસરકારક આ પોલિસીઓ રહી, કેટલા લોકો લાભ રહી રહ્યા છે, કેટલા લોકો વંચિત રહ્યા છે, એના પર પણ એક સંશોધન થવું જોઈએ અને એ રિપોર્ટ પણ બહાર આવવો જોઈએ. અને જે જાતિઓ, ઘણા વખત એવું બનતું હોય છે કે અમુક જાતિઓને અમુક ટાઈમ માટે એની જરૂર હોય, પણ ક્યારેક બની શકે કે જાતિઓ એ કાયદાકીય અથવા બંધારણીય જે મર્યાદાઓ છે એમાંથી બહાર નીકળી ગયો હોય, એમના આવકના સ્ત્રોતો વધી ગયા હોય, તો એમને નિર્મૂલનની જવાબદારી પણ જે તે રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકાર પર આવે છે. પણ આપણા દેશના કમભાગ્ય, એ પછી એસસી એસટી હોય કે હમણાં રચાયેલો ઓબીસી આયોગ હોય, આવી જોગવાઈઓ મારા વાંચવામાં કે ધ્યાનમાં નથી આવી. એટલે જે પછી બાકીના સમાજો જે માંગણીઓ કરે છે, અને અગેઇન ગડકરીજીની વાત હમણાં દેશ સાહેબ કરતા હતા એ વાત સાથે જ પરિસંમત કે બધા જ સમાજને આયોગોમાં લઈ લીધા, બધા જ સમાજને રક્ષણ આપી દીધું રાષ્ટ્રીય અથવા રાજ્ય સરકારોનું અને આયોગોનું, પણ એટલી ક્ષમતા આપણી રાજ્ય સરકારોમાં, આપણી કેન્દ્ર સરકારોમાં, એ ભારતીય જનતા પાર્ટીની હોય કે કોંગ્રેસની હોય, એટલી નોકરીઓ, એટલા લાભો, એટલી યોજનાઓ આપવાની સરકારમાં એમની પાસે પોતાના એટલા સંસાધનો છે, હા કે ના? તો એ પણ એક વિચાર માંગી લેવો પ્રશ્ન છે. પણ સો ફાર 41% દેશના ઓબીસી સમાજ માટે આવકારદાયક પગલું છે. ભારતીય જનતા પાર્ટીએ અમુક લોકોને ના ગમ્યું હશે તો પણ
વિરોધ પક્ષોને જે તેને નહોતું ગમ્યું તો પણ ઓબીસી સમુદાય માટે આવકારદાયક પગલું ભર્યું છે, એના માટે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અભિનંદનની અધિકારી. મંગલજી, આપ કંઈ કહેવા માગો છો? અને બીજું એક આપને મારે ખાસ એ પણ પૂછવું છે કે આજ મુદ્દે જો વાત કરીએ તો આપણી પાસે તો પહેલાં યુપીએ વન અને યુપીએ ટુ સરકાર પણ રહેલી છે. એ 10 વર્ષમાં આપને ખાસ કરીને આ બિલ પસાર કરવામાં ક્યાં અડચણ આવી? મંગલજી, 10 વર્ષની પહેલી વાત તો એ છે, છેલ્લા 22 વર્ષથી ગુજરાતની અંદર ભાજપનું શાસન છે અને આપણે જોઈએ છીએ કે છેલ્લા 1985થી આ ગુજરાતની અંદર ભરતીઓ બંધ છે. બીજી તરફ અત્યારે આઉટસોર્સિંગ અને ખાનગીકરણ થવા માંડ્યું છે. ગડકરીએ સાચું જ કહ્યું છે, કે અત્યારે નોકરીની કોઈ તકો છે. બીજી બાજુ અનુસૂચિત જાતિની લગભગ 40,000થી વધારે બેક લોકની જગ્યાઓ અત્યારે ખાલી છે. યુપીએ સરકારે શું કર્યું? સરકાર એને ભરતી નથી બે ટર્મમાં. અને સમાજ માટે અનુસૂચિત જનજાતિની પણ એટલી જ ખાલી છે. બીજી તરફ લોકો બેરોજગારીના ખપ્પરમાં આજે ફરી રહ્યા છે. એક બાજુ સરકારી જે આયોગ હોય લોકસભાની ચૂંટણી આવે છે એટલે બધાએ જે પ્રમાણે વોટ આપ્યા છે, વિરોધમાં એક પણ વોટ પડ્યો નથી, એટલે આપણે લાગે છે કે કોઈક કરે ને પછી આપણે આંગળી ઊંચી કરવી. સરકારે આવનારા જે વર્ષો છે, જે કોંગ્રેસ છે, કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લક્ષી કોઈ એમનો કાર્યક્રમ હોતો નથી. કોંગ્રેસ પાર્ટી હરમેશ પણ લાગે છે કે ચૂંટણી લક્ષી કાર્યક્રમ જો ના હોય તો પછી ચૂંટણી જીતશો કઈ રીતે? ગરીબો માટે કામ કરતી સંસ્થા છે, વિચારધારા પર ચાલે છે. ઓકે, કોંગ્રેસ વિચારધારાની પાર્ટી છે. ફક્ત ભારતીય જનતા પાર્ટી એ ફક્ત વોટ માટેની પાર્ટી, ગાંધી વિચારધારા અને વોટ માટે જે ગાંધી ફેમિલી એનું પોતાનું કાર્ય કરી રહી છે. તો બીજી તરફ શું છે કે દલિતો, એસસી, એસટી અને ઓબીસી ત્રણેય એક ગરીબ અવસ્થામાં છે. એને જે મળતા લાભો છે એ લાભો છેલ્લા 22 વર્ષમાં કેટલા મળ્યા, કેટલા પર્સન્ટેજ મળ્યા, એ એક પ્રશ્ન દરેકને. પણ આટલા ટાઈમથી એસસી એસટી આયોગ અમલમાં હોવા છતાં પોતાને ગરીબોની, દલિતોની, કચડાયેલા વર્ગોની પાર્ટી ગણાવવા છતાં 44 વર્ષના શાસનમાં શું કર્યું? તમે તમારા શાસનને ઉજાગર કરી રહ્યા છો દર્શકો સામે કે અત્યારે પણ આ હાલત છે, તો તમે લોકોએ આટલા ટાઈમ શાસનમાં હતા કર્યું શું? એસસી આયોગની અંદર પાસે કે એસટી આયોગની પાસે આવી કોઈ ભરતીની કે કોઈ એવી કોઈ સત્તા નથી હોતી. સત્તા ફક્ત એમની પાસે કે દલિતો, અનુસૂચિત જાતિ અને જનજાતિના કલ્યાણ અર્થે જે યોજનાઓ છે એ યોજનાઓનું એનું મોનિટરિંગ અને એના માટે એ પોતે એનું ધ્યાન રાખતી એ સંસ્થા છે. બીજી તરફ આપણે જોઈએ છીએ કે આ સરકારની અંદર જે પ્રમાણે છેલ્લા કેટલાય વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે યુપીએના શાસનમાં જે પ્રકારથી બેન્કિંગ ક્ષેત્રે, જાહેર ક્ષેત્રોમાં જે પ્રમાણે ભરતીઓ થઈ, ત્યારબાદ ત્યારથી આ એનડીએનું શાસન આવ્યું એ જ દિવસથી આજે ભરતીઓ બંધ થઈ, એ રેલવે હોય કે બેન્કો હોય, તમામમાં ભરતીઓ આજે બંધ છે. દર્શક મિત્રો, અહીંયા આજ મુદ્દે ચર્ચા જો કરવી હોય તો આગળ ઘણી થઈ શકે છે, પરંતુ મહત્વનો પ્રશ્ન અહીંયા એ છે કે જે પ્રમાણે જો નીતિન ગડકરીએ વાત કરી કે નોકરીઓ છે ક્યાં, તો સવાલ પહેલો તો એ છે કે જ્યારે નોકરી નથી તો એ પછી સરકારે શું કરવાના, જે પ્રયત્ન કરવાના છે તે કેટલા કરવાના રહેશે, એ સરકારે પણ એટલા માટે વિચારવાનું છે કારણ કે જો લોકોને સારી રીતે રોટી, કપડાં ઓર જો મકાન મળતું હોય તો કદાચ તેઓ આરક્ષણ પણ નહીં માગે, પરંતુ તેમની પાસે બીજા કોઈ જ વિકલ્પ નથી એટલે તેઓ પ્રેરાય છે કે અમને પણ અનામત આપો. અને એટલા જ માટે હાર્દિક પટેલે ખાસ કરીને પાટીદારનો મુદ્દો લીધો. મહારાષ્ટ્રની વાત કરીએ તો લગભગ 30% વસ્તી કહે છે કે અમને મરાઠામાં સામેલ કરો, અમને ઓબીસીનો લાભ આપો. અને તેવી જ રીતે કેટલાક લોકો રાજસ્થાનમાં પણ છે કે જેને 1% જે લાભ છે તે વસુંધરા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. ત્યારે સવાલ ફરી ત્યાંનો ત્યાં છે કે એસટી આયોગની વાત કરીએ, એસટી આયોગની વાત કરીએ કે પછી વાત કરીએ ઓબીસી આયોગની, ખરેખર જનતાને, લાભાર્થીને લાભ ક્યારે, એ જ મહત્વનો પ્રશ્ન. અત્યારે બસ આટલું જ, રજા આપશો આપ ત્રણેય જે મહાનુભાવો છે આ જે કાર્યક્રમમાં જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો, અને દર્શક મિત્રોને ખાસ કરીને આરક્ષણ મુદ્દે જે વિસ્તૃત છણાવટ કરી, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.